મિત્રો, મારી ચેનલ રીલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે ને. ઘણા સમયથી આ લોકો કોમેન્ટ કરતા હતા, લગભગ 3 થી 4 મહિના થયા કે ભાઈ દાળ બાટી ખવડાવો ક્વોલિટીવાળી. એટલે આપણે આ ગોતી લીધી છે ક્વોલિટીવાળી દાળ બાટી. કેમ કે તમે મારવાડી દાળ બાટી ખાધી છે, આમ સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યા ઉપર બધા બનાવતા જ હોય છે. પણ આજ હું તમને અમારા ભાવનગરના ભાલ વિસ્તાર એવા વેળાવદરમાં ત્યાં બધે ભાલમાં જે દાળ બાટી બને છે તે એના સ્પેશિયલ કારીગર હું લાવ્યો છું. કેમ છે મહેશભાઈ? સીતારામ. સીતારામ. મારી સાથે છે મહેશભાઈ પોતે દાળ બાટી આજ કઈ રીતે બનાવે છે આખું મેકિંગ આપણને બતાવવાના છે. મહેશભાઈ, આપણે દાળ બાટી આ ભાલની બધા બહુ વખાણે, તેની વિશેષતા શું છે? વિશેષતામાં તો એવું છે કે ભાઈ દાળ બાટી જે રાજસ્થાનમાં જ્યાં બનાવે, હા, તો એ ત્યાંની દાળ બાટી આપણને અનુકૂળ જ ના હાવ ફીકી લાગે. તો કે એકવાર આપણે જે ભાલમાં જે રીતે જે દાળ બાટી બને છે ને, એક અનોખી જ છે એ તો. અને ટેસ્ટ તે આખો મેં શું છે ભાલની 3-4 વખત ખાધેલી છે, એટલે મેં મારી ઈચ્છા હતી હું જાતે બનાવી શકું, પણ એ કરતાં એનો સ્પેશિયલ કારીગર બનાવે ને મિત્રો, તો એ આખી રેસીપી તમને પૂરેપૂરી માહિતી સાથે મળે. એટલે હું મહેશભાઈને આજ મેં 2-3 વખત કીધું તો મહેશભાઈએ આપણને ફૂલ સપોર્ટથી કીધું કે હું બનાવી દઈશ. આજે મહેશભાઈ આવ્યા છે આપણા રીલ કાઠિયાવાડી ટેસ્ટના રસોડામાં. તો મહેશભાઈ અમને આપણા દર્શક મિત્રોને બધાને બતાવીએ કે સાચી રીતે દાળ બાટી કઈ રીતે બને છે, બરોબર ને? અને તમે આવ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કેમ કે માણસને અત્યારે કોઈ પાસે એવો સમય નથી કે તમારી પાસે કાઢી શકે, પણ જે માણસ આપણને આવો સમય આપે ને તેને પણ લાઈક કરવા જેવી છે. વિડીયો પૂરેપૂરો જોજો, મિસ કરવા જેવો નથી. અને આ બાટી તમારે ઘેરે બનાવશો ને તો તમારે એવી જ બનશે. એક એક વસ્તુ આપણે તમને બતાવવાના છે. ચાલો આગળની પ્રોસેસ બતાવીએ. આપણે આ કરકરો લોટ લઈ લીધો છે ને? હા, ઘઉંનો લોટ છે, કરકરો ભાખરીનો જે આપણે બનાવીએ ને ઘરે, એ ભાખરીનો લોટ ને કાંઈ જીરું. અને આજે તમારા ગામમાં મેં ખાધી હતી ઓલી અધેળાઈ, તમારા મહેશભાઈનું ગામ છે અધેળાઈ, અને એના ગામમાં મેં આ ખાધી હતી મહેશભાઈને ઘેરે. તો આ અત્યારે આપણે આખું જીરું નાખી દીધું છે 1 ચમચી જેટલું, અને જરૂરિયાત મુજબ હળદર. આપણે મહેશભાઈ કેટલા વ્યક્તિ માટે આપણે બનાવી છે અત્યારે? આપણે 7 થી 8 વ્યક્તિઓ માટે આપણે બનાવ્યા રહીએ છીએ. બાટી જો આ સ્પેશિયલ આપણે આખું જીરું નાખ્યું, મીઠું લઈ લો, હળદર નાખી, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી આખું જીરું, 1 ચમચી મીઠું. હવે આને મિક્સ કરી દેવાનું. હવે તેલનું મોણ આપવામાં આવે છે ને મહેશભાઈ? મોણ કેટલું દેવાનું? મોણ આશરે આપણે 7-8 જણામાં છે, એટલે આપણે 500 ગ્રામ જેવું આપણે આપશું બાટીમાં મોણ. હવે આપણે જે મોણ આપ્યું ને, મોણ દીધું ને, હવે જયારે આપણે બાટી વાળીએ ને તો જે તેલ અંદર છે ને, તેલ એટલી દબાવી બાટી પડે ને કે તેલ પછી તેલ બહાર આવી જવું. આપણે લાડવામાં એટલે બહુ પ્રેશર કરીએ તો ઘી બહાર આવે ને જેમ, એટલે પછી શું છે બાટી બહુ કડક ન થાય ને તરત આમ ભૂકો થઈ જાય, એકદમ પોચી અને સારી રહે. ઓલો આપણે લીચી બાટી થઈ જતી હોય છે, આમ દસ્તો લઈને ખાંડવી પડે. ના ના, એ ન થાય આમાં. આ ભાલની બાટીની વિશેષતા હોય ને તો એ આ છે કે જે મહેશભાઈ આપણને સમજાવું ને કે ભાઈ બાટીને જે મોળ દે અને પછી જે આ મસળે ને હાથેથી, એ જ પરફેક્ટ રીત છે નીચે બતાવવાની. તમે કાલે કહેતા ને પીળી કરવા માટે હળદર જોવે કે ચણા લોટ જોવે, થઈ ગયું ને પીળું? હા, અમે શું છે એકવાર અમે રાજસ્થાન મારવાડી કારીગર હતો ને, એ ચણાનો લોટ નાખતો હતો, સમજ્યા? પછી વધારે વઘારમાં તેલનો બહુ યુઝ કરે, તમને આમ છે ને એસિડિટી કરી દે એવો. એસિડિટી કરે ને. પછી આ મેં તમારા ગામમાં જે ખાધી ને 2 વખત, પછી ને મને ઈચ્છા હતી મૂકો સ્પેશિયલ આવો કારીગર બોલાવીને મહેશભાઈ જેવા બેસર કારીગર છે. આ કાંઈ મહેશભાઈ ધંધો નથી કરતા, પણ આ તો મોજથી બનાવવાનું. બાકી મહેશભાઈ સરસ મજાની બાટીના કારીગર છે, અને તમે જોઈ શકો છો આ એકદમ મિક્સ કરવું એ જેવું તેવું કામ નથી. આની પછી હાર્ડ કામ છે બાટી બનાવવાનું. તો અત્યારે જરૂરિયાત મુજબ પાણી અંદર જાય છે. મહેશભાઈ, પાણીની ઓછી જ જરૂર પડે ને? પાણીને હાવ ઓછી જ. ટૂંકમાં પાણી ઓછું રાખીને બાંધો તો કોઈ વાંધો નહીં. જેમ તમે કહો ને કઠણ થઈ જાય, દસ્તે કરીને ખાંડવી પડે. હા હા, જેમ પાણી વધારે હોય ને એમાં તકલીફ રહે. આમનો એમ થાય કે ગોળ નાખીને ખાઈ જાય. હે મહેશભાઈ? આ જરૂરિયાત મુજબ આપણે પાણી નાખવાનું.
ભાલની પ્રખ્યાત જે આ બાટી કે ને જે આ વાળવી ને એ જો આ રીતે વળે છે. આપણે જે મોણ દીધું લાગે લાડવા કડે ભીનું ભીનું ઉપર. સરસ મજાનો ફૂલ કડક એવો બાટીનો લાડુ થયો છે તૈયાર. જુઓ તમે એકદમ પરફેક્ટ. આ રીતે આ બાટી વળતી હોય છે. એકદમ તમે આમ જુઓ ને તો કોરું લાગે તમને. આમ જુઓ એ આખું મેન વસ્તુ છે બાટી વાળવાની તે પદ્ધતિ. તમે શું કરતા હો છો ઘણી વખત પાણી નાખી દેતા હો છો એના લીધે લીસી બાટી થઈ જતી એવું હોય છે ને મહેશભાઈ? કિલો લોટ કરી નાખે ને. હા છે તુવેર દાળ જે આપણે 250 ગ્રામ લીધી છે. આ ગરમ પાણી છે તેની અંદર આપણે સાફ કરવાની છે. આ મગસરી દાળ છે જે આપણે 200 ગ્રામ લીધી છે. અને આ છે ચણા દાળ જે આપણે 70 ગ્રામ જેવી લીધી છે. હવે તેને આ ગરમ પાણીમાં સરસ રીતે ડૂબાડીને એકવાર સાફ કરી નાખ્યું. 2 વખત આ પાણી કાઢી નાખશું. પછી આપણે છે ને આંધણ મેકી દીધું છે ગરમ. જો આપણે આ બધો ડોલ નીકળી જાય એનો દાળનો. આ મેસૂર દાળ છે જે 150 ગ્રામ છે તે પણ આપણે આમ આપણે અડદની દાળ નથી લીધેલી. તમે ખાતા હો તો નાખી શકાય. બરોબર. આ સરખી રીતે આપણે પાણી કાઢીને સાફ કરી પછી આપણે આંધણ મેકી દીધું છે. બરોબર. હવે જે દાળ આપણે જે ધોઈને સાફ કરી નાખીએ છીએ તે હવે આપણે બાફવા મેકી દઈએ. આંધણ આવી ગયું છે તમે જોઈ શકો છો. પૂરેપૂરું આંધણ આવી ગયું છે. સિંગદાણા, નમક, સુરણ નાખશું. 250 ગ્રામ સુરણ છે એકદમ ખમણેલું બારીક. નાખી દો અડધું. આ છે મરચા જે આપણે 100 ગ્રામ જેવા અંદર નાખી દઈએ. અડધું આદુ, અડધું લસણ આપણે 3 ગાંઠિયા આખા લીધેલા હતા. આદુ છે 100 ગ્રામ હતું. ડુંગળી નાખી દો 200 ગ્રામ હતા. ના ડુંગળી છે એ 500 ગ્રામ છે. એ અડધી આપણે નાખી દઈએ. આપણે હવે અડધા ટમેટા છે 500 ગ્રામ આપણે લીધેલા છે. એમાંથી આપણે અડધા ટમેટા નાખી દેવાના છે 250 ગ્રામ જેટલા. 250 ગ્રામ આપણે વઘારમાં રાખશું. અને તમે જુઓ દાળ એકદમ બફાઈ ગઈ છે. જો એકદમ જોરદાર અવાજ આવે. જોવો તમે ફર્સ્ટ ક્લાસ દાળ બાટીની દાળ બની ગઈ છે. હવે પછી આગળની પ્રોસેસ બતાવીએ તમને. આપણે અત્યારે તેલ મૂકી દીધું 250 ગ્રામ જેટલો વઘાર માટે. અને તેની અંદર તમાલપત્ર અને લાલ મરચા અને રાઈ નાખો. રાઈ આવી ગઈ 1 ચમચી જેટલી રાઈ. હવે આપણે જીરું નાખીશું. આ જીરું રહેજો ભીનું થાય. આદુ મરચા જે આપણે રાખ્યા હતા આવી ગયા. તલ 1 ચમચી જેટલા તલ. હવે ડુંગળી. તો આ જે ગાયના ગોબરના છાણા છે તેનો આખો ભઠ્ઠો કરવામાં આવે છે અને પછી આ બાટી શેકવામાં આવે છે. કેમ કે તમે બેકરીમાં શેકેલી હોય અને ગોબરના છાણા ઉપર શેકેલી બાટી ખાઓ બહુ ફેર પડતો હોય છે. ગોટા હવે આવી ભાઈ એક કોરથી બાટી બતાવી ન જાવ એવું હોય ને મહિને. આ કેટલી મિનિટ રહેવા દેવાનું? અડધી કલાક. અંદર નાખી એટલે આ કોથળીથી સાફ કરે છે બાટી નાખી.
જેથી કરીને એની રાખ હોય એ કોથળાની દ્વારા ઝીણી ઝીણી નીકળી જાય. જો સાફ બાટી કમ્પ્લીટ છે. જો સરસ મજાની બાટી એકદમ ગરમમાં ગરમ હાથ અડાડો ત્યાં દાજી જાવ તેવી બાટી કમ્પ્લીટ થઈ ગઈ છે શેકાઈને એકદમ પરફેક્ટ. અને કેમ તોડવી ને એ તમને આગળ બતાવું. તો કારના મિત્રો રાહ જોઈ રહ્યા હતા દાળ-બાટીની. તો આ ફર્સ્ટ ક્લાસ આ ભાલની મહેશભાઈ સરસ મજાની દાળ-બાટી બનાવી છે. સાથે આ તેમણે તડકાવાળો સ્પેશિયલ સંભાર અને સાથે ટમેટા ડુંગળીનું સલાડ. મહેશભાઈ, આ તમારી બાટીની વિશેષતા મેં તો ખબર છે કે ભાઈ આમ અડો અને આમ જો આ બાટી છે અને તમે આમ આમ દબ્બો ત્યાં ભૂકો થઈ જાય, તમારે ખાંડવા ન જવું પડે. એ આ બાટીની વિશેષતા. આમ આમ અડો ને ત્યાં ભૂકો થઈ જાય. મહેશભાઈ, આ જોતા જ મને એમ થાય કે હું કોરી ખાઈ જાઉં. ખવાઈ જાય કોરી. અને ઘણા મને કહેતા હતા કે ભાઈ દાળ-બાટી, તો આપણે દાળ-બાટી એકદમ બનાવી નાખી છે અને હવે આપણે ટેસ્ટ કરીએ. મહેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર હો. આપણે સાઈડમાં થોડુંક નાખીને ટેસ્ટ કરીએ. દાળ છે એ એકદમ ઘટદાર છે. જો ગરમમાં ગરમ સાથે સલાડ. ખરેખર અત્યાર લગ્નમાં પહેલી વાર આવી દાળ-બાટી ખાધી છે જે તમને ખાતા હોય તમને મોઢામાં પાણી વસૂટી મળે એવું. મને તો અત્યારે આમ થાય કે બેસર ડોઈ હજી પી જ જાઉં દાળ. ખૂબ જ જો જોરદાર બનાવી છે. થેન્ક યુ મહેશભાઈ કે તમે જે અમને દાળ-બાટી બનાવીને અહીંયા આટલો તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. મહેશભાઈ ઠેઠ અધેળાઈથી આવ્યા છે દાળ-બાટી બનાવવા. અને આ વિડીયો જો તમને સારો લાગે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખૂબ સરસ મહેશભાઈ બનાવી રેસીપી અને મને ગમ્યું. તમારી પાસે કોઈ સારો રસોઈ હોય તો મને કોમેન્ટમાં તેનો નંબર અને નામ આપજો. 20-25 કિલોમીટરના એરિયામાં હું આવીને તમારે ત્યાં વિડીયો બનાવીશ 100%. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.